ભોયદરા ગોમથી આ નાગ હેડ્યો ગઢવી ચારણને કીધું કે ગઢવી ચારણ તમારા ને મારા શેલા રોમ રામ ગઢવી ચારણ બોલ્યા કે આવી બનીની રૂપાળી ભેશું નામ તમે અમર કર્યું હવે એ મને ગઢવીને ઘણું દુઃખ લાગે છે આ મારી ચોથી વેવ બદલો કરીને આયા મારે એમને સાસ પાવી પડી એ નાગીએથી હેડ હેડ કરતા ભુજિયા ડુંગરે લેહોટો પાડી હેડ હેડ કરતા ભુજમો આયો પેલાના સમયમાં રાજાના રજવાડો ચાલતા હતા તંદાડે ભુજમાં રાજા રકડનું રાજ ચાલતું હતું એ આ નાગ જઈને રાજાને મળ્યો કે રાજા તમારા ઉપર ગમે એવું સંકટ આવશે તો હું ટાળવા બેઠો છું મને તમારા દરબારમાં ચોકી પેરો કરવા માટે રાખો પણ કે રાજા તમારે મને એક વચન દેવું પડશે રાજા બોલ્યા કે મારું વચન છે જોજો જોજો રાજા ફરી જાતા નહીં રાજા બોલ્યા કે દળ ફરે વાદળ ફરે ફરે નદી ના પૂર પણ કે આસુરા બોલ્યા ના ફરે પછી ભૂગેશું રાજા કે મારા કુળિયામાંથી પ્રણ જાશે પણ કે મારું વચન નહીં જાય તો રાજા મોભડો ને હું સતીઓ નાગશું પારસમણી સતીઓ નાગ તમારા દ્વારે આવ્યો છું પૂર્વ જન્મની તારી કણ્યું હારી હશે એટલે રાજા તને હું સાક્ષાત ભોગો મળ્યો એ રાજા ભોગાના પગે નમી પડ્યા રાજાએ કીધું બોલો કયું વચન જુએ છે ખાનગીમાં ચોકી ફેરી કરીશ તારા રાજમાં કોઈ દાડો દુઃખ નહીં આવવા દો ગમે એવું સંકટ આવશે તો હું તારી મિલીશ પણ રાજા તમારી રાણીના
ગળાનો જે હાર છે એમાં હું અસલ મોતી બનીને રહી. પળકે કોઈ જો કદાચ રાણીનો હાર માંગણી કરે તો તમારે આ હાર કોઈને હાથો હાથ દેવાનો નહીં. રાજાએ વચન આલ્યું અસલ મોતી બનીને રાણીના ગળાનો હાર, એમાં અસલ મોતી બનીને ગોગોર્યા ભાઈ.